અને સુરેન્દ્રનગરમાં લગભગ ફુલવડી આમના સિવાય કે બનાવે છે, પણ આમના જેટલી સરસ તો ક્યાંય નહીં બને એટલી ગેરંટી. આ દુકાનમાં 40 વર્ષથી 40 વર્ષથી અહીંયા નાસ્તો લેવા આવો. હા. સૌથી વધારે શું પસંદ છે? ફુલવડી ને ગાંઠિયા ને એવું બધું. એની મેઇન અમારી ખાસિયત છે આમલીની ચટણી. જે આ ગોળ આમલીની ચટણી છે એટલી જાડી કે આમ તમે પ્યાલી ઊંચી કરો ને તો હેઠે ના પડે. મારી સમજ મને જ્યારથી પડી ત્યારે 60 રૂપિયાથી કિલોનો ભાવ ચાલતો હતો. બરાબર. આજે 320 થયા. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું આવ્યો છું અત્યારે સુરેન્દ્રનગરમાં. મારી જોડે છે ભરતભાઈ દક્ષિણી, અહીંના લોકલ રહેવાસી છે, બહુ સારા ફૂડી છે અને આની પહેલાં આપણે સુરેન્દ્રનગરની ફૂડ સિરીઝ કવર કરી છે. મોસ્ટ ઓફ જગ્યા રિકમેન્ડ કરી હતી ભરતભાઈએ. અને આજે લક્ષ્મી સ્વીટ માર્ટમાં આવ્યા છીએ અને અહીંની ફેમસ શું છે ભરતભાઈ? ફુલવડી ફેમસ છે. એની ચટણી વધારે સારી છે. ચટણી વધારે ફેમસ છે. એની કમાલ છે ચટણીનો. અચ્છા. અને મને વાત કરતા હતા કે લગભગ 45 કે 48 વર્ષ જૂની આ પેઢી છે. એટલી પેઢી જૂની છે, 48 વર્ષ. અને સુરેન્દ્રનગરમાં લગભગ ફુલવડી આમના સિવાય કે બનાવે છે, પણ આમના જેટલી સરસ તો ક્યાંય નહીં બને એટલી ગેરંટી. અચ્છા. પાછળ અત્યારે મોટી ઉંમરના એક બાપા છે એ બનાવે છે ફુલવડી લાઈવ ગરમા ગરમ. ટેસ્ટમાં કેવી છે અંદર જઈને તમને બતાવીએ. ચાલો શરૂ કરીએ. જો આ લાઈવ ફુલવડી અત્યારે બની રહી છે. શું નામ કાકા તમારું? દિનેશભાઈ. કેટલા વર્ષથી બનાવતા હશો તમે? હું લગભગ 40 વર્ષથી. 40 વર્ષથી ફુલવડી જ બનાવો? વારે વાહ. અને ટાઈમિંગ શું હોય છે આપણો? 4 વાગ્યાથી 7 વાગ્યા સુધી. 4 થી 7 લાઈવ ફુલવડી. વારે વાહ. અત્યારે તો લોકો અહીંયા સ્વીટ ને એ બધું લેવા આવ્યા છે. ફેમસ એમની ફુલવડી છે, એની સાથે સ્વીટ છે, ફરસાણ છે, બધું ફેમસ છે. આ તો આપણે લાઈવ ફુલવડી કવર કરવા આવ્યા છીએ. તમે કેટલા વર્ષથી આવો છો અહીંયા? 70 વર્ષથી રહું છું. 70 વર્ષથી રહ્યો છો અહીંયા? આ દુકાનમાં 40 વર્ષથી. 40 વર્ષથી અહીંયા નાસ્તો લેવા આવો. હા. સૌથી વધારે શું પસંદ છે? ફુલવડી ને ગાંઠિયા ને એવું બધું. અડદિયો, પેંડા. વારે વાહ. તમારું નામ? મહેન્દ્રભાઈ સંઘુઈ. મહેન્દ્રભાઈ. થેન્ક યુ મહેન્દ્રભાઈ. સાહેબ અહીંના ઓનર છે. શું નામ તમારું? મારું નામ ચિરાગ શેઠ. અને કેટલી આમ પેઢી છો તમે? અમે ત્રીજી પેઢીએ છીએ અત્યારે. ત્રીજી પેઢી અહીંયા સંભાળો છો. અને ટાઈમિંગ આપણો સવારથી શું હોય છે? મારે શોપ સવારે 6 વાગે ખુલે છે અને રાત્રે 9 વાગ્યા સુધીનો ટાઈમ હોય છે. Continue. કન્ટિન્યુ. અને ફૂલવડીનો સમય 3:30 થી 4 વાગે શરૂ થવાનો હોય છે. બરાબર. બાપા જે બહાર બેઠા હતા એમ કહેતા 40 વર્ષથી ફુલવડી બનાવે છે. હા, એ 1973ની સાલથી અમે શરૂઆત કરી અહીંયા. ત્યારથી કન્ટિન્યુ ફૂલવડીની શરૂઆત અમારે એ રીતે ચાલે છે. સૌથી પહેલા ફુલવડી ચાલુ કરી? સૌ પહેલી ફૂલવડી ચાલુ કરી હતી. એમાંથી જ અમે આગળ બધી વસ્તુ ચાલુ કરી. ફાફડા ગાંઠિયા છે, પછી પેલા બેસનના લાડુ છે, પછી રજવાડી પેંડા છે કણીવાળા. અચ્છા. એ બધું પછી 1 by 1 સ્ટાર્ટ થયું બધું. અને ફૂલવડી અમારી મોસ્ટ બધી જગ્યાએ અત્યારે ફેમસ છે. અને ફૂલવડીનું કામ પહેલેથી જે રીતે ચાલુ એનાથી એ જ રીતે વન સાઈડ એક સાઈડ જ ચાલે છે આખું. એક સાઈડ જ ક્વોલિટી આખી, કોઈ ચેન્જીસ નહીં. ટેસ્ટમાં બી કાંઈ ફેર નહીં. એની મેઇન અમારી ખાસિયત છે આમલીની ચટણી. જે આ ગોળ આમલીની ચટણી છે એટલી જાડી કે આમ તમે પ્યાલી ઊંચી કરો ને તો હેઠે ના પડે. એની આ વસ્તુ એની અમારી ખાસિયત મેઇન આ. પાણી જેવી નહીં, પાણીની આખી આમ પાલી તમે નીચે કરી દો તો હેઠે ના પડે. એની મેઇન ખાસિયત આ ચટણી છે. ઓકે. એટલે ચટણી યાર જ મજા આવે. અને ચટણીનો જ સાચો ટેસ્ટ આવે. ઓકે. એટલે એ બી તમે અત્યારે જોશો તો ચટણી બી મારે એટલી બી ચાલે છે. લોકો બહારગામે લઈ જાય છે અને એ રીતે એનું પાર્સલ પેકિંગ ને એ બધું ચાલતું હોય છે અમારે. ગરમ ગરમ ઉતરે, ગરમ ઉતરે કરો. અને આ ચટણી બી અમારે છે ને અત્યારે 5-6 દિવસ અને કંઈ થતું નથી. આ વેચાતી દો છો? વેચાતી અમે આપીએ છીએ, પણ જનરલી લોકો શું છે કે ફૂલવડી સાથે જ લઈ જાય છે. બરાબર. અને આ ચટણી 5-6 દિવસ સુધી કોઈ બગડતી નથી ફ્રીજ કોલ્ડમાં. ઓકે. અને આ બને આ રોજે રોજ ચટણી અમારે. અચ્છા, ફ્રેશ જ બને? રોજે રોજ ફ્રેશ બને આ. ઓકે. એટલે લોકો શું 4-5 દિવસ અમદાવાદ, બોમ્બે કે સુરત કે ક્યાંય પણ બી જતા હોય ને તો 5-6 દિવસ એને કંઈ થતું નથી. ઓકે. એઝ ઇટ ઇઝ સારી રહે.
આવો નવો ટેસ્ટ કરીએ ફૂલવડી. હા એકદમ ગરમા ગરમ છે. સાહેબ આની કિંમત શું છે? ફૂલવડી 320 રૂપિયાની કિલો છે. 320 રૂપિયા. 60 રૂપિયા 40 રૂપિયાથી 60 રૂપિયાની કિલો હતી ત્યારથી અમે ચાલુ કરેલી છે. 60 રૂપિયાની કિલો હતી. 40 રૂપિયાથી મારી સમજ મને જ્યારથી પડી ત્યારે 60 રૂપિયાથી કિલોનો ભાવ ચાલતો હતો. બરાબર. આજે 320 થયા. ઓકે. એમની ચટણી છે. આજમાં આજે ઓલી પેલા આવતી ખજૂરની ઓલી ચટણી ગોળ આંબલીનો એના જેવો ટેસ્ટ આવે છે. આ વાત તમારી સાચી. મેં કોઈ દિવસ આ રીતનું કોમ્બિનેશન ટ્રાય નથી કર્યું કે આવી ચટણી આપતા હોય સાદા ફૂલવડિયારે. આ ચટણી માથે જે ટેસ્ટ છે ને એ એટલા વર્ષથી આનો એને છે ને પહેલાં અમારે શું હતું કે પહેલાં મોટી ડીશમાં આખી ચટણી મૂકતા. એક નાની તવી જેવી ડીશ આવે એમાં એના ઉપર દાડમ પછી કોથમીર પછી એનું દ્રાક્ષ એવી રીતે વસ્તુ આખી એનું ડેકોરેશન કરતા જે मला દાબેલી વાળા ચટણીને. હા અને એમાંથી ચટણી આપતા ચમચા. ઓહો. અત્યારે આ તપેલું બાકી પહેલાનું ડેકોરેટિવ આખું અલગ હતું. હા એ રીતે બધું બનાવતા. દ્રાક્ષ હોય દાડમ હોય કોથમીર નાખેલી હોય એવી રીતે આખું એનું ડેકોરેશન થયું. અચ્છા. અને અમારે બનાવવાની આ પ્યોર જૈન. એમ પ્યોર જૈન. અમારે ત્યાં બધી વસ્તુ પણ જૈન જ બને છે. અચ્છા. કનમૂળ દુકાન પર નથી વાપરતી. ઓકે. સ્ટાર્ટિંગ તો સંભારો કે એવું કાંઈ નહીં બનાવતા હોય? બનાવી પપૈયાનો સંભારો. ડુંગળી લસણ કે બટેકા એવું કાંઈ નહીં. ગાજર કે ગાજર નહીં. ઓકે. હલવો બી નહીં. ઓકે. બધી વસ્તુ જૈન જ. આ ચટણી ખરેખર એવી છે. સાહેબની વાત સાચી છે. કદાચ આંગળીથી એમને ખાલી આપણે ઓલી ચાટીને તોય મજા આવે. કમાલ જ ચટણીનો છે. અને આટલી જાડી ચટણી કોઈ બી વસ્તુના કોઈ પણ ફરસાણમાં અમારા આ ફરસાણ સિવાય ક્યાંય કોઈ બનાવતું છે. હા બધી જ જગ્યાએ લિક્વિડ ચટણી આવે. લિક્વિડ હોય. અને આ પાલી તમે આમ કરતો તો હેઠે ના પડે. એમ નહીં તમે આ વજનમાં દો કે પછી એની ફ્રીમાં જ આપો? વજનમાં કોઈ જ વસ્તુ ફ્રીમાં. ઓકે. પણ કોઈને જાજી ક્વોન્ટિટી હોય તો આપણે એડજસ્ટ કરી દઈએ. થોડુંક એડજસ્ટ કરી દઈએ. ઓકે. અને આ એમનો બદામ પાક છે. આની શું કિંમત કીધી સાહેબ? બદામ પાક 700 રૂપિયા કિલો. ઓકે. અને આ એમની સિગ્નેચર આઈટમ છે એમ કહેતા હતા. શિયાળામાં જ બનાવો છો? આ શિયાળાની વસ્તુ છે. પાક છે શિયાળુ પાક છે. ઓકે. એટલે શિયાળામાં જ બને. અડદિયો છે મસાલા વાળો, પછી બદામ પાક છે, ગુંદર પાક છે, ખજૂર પાક, મેથીના લાડુ છે, પછી સૂંઠના લાડુ છે, કચેરીયું છે. ઓકે. આ બધું શિયાળાની વસ્તુ. શિયાળામાં સ્પેશિયલ બનાવી. આ અમારી સ્પેશિયલ આઈટમ છે બદામ પાક. ઓકે. જે અહીંના પ્રોપર અમારા જે સુખડિયારના લોકો છે એ બી એના ઘરે ખાવા માટે અમારે ત્યાંથી લઈ જાય છે. બરાબર. સ્પેશિયલ. ઓકે. દાણાદાર લાગે છે. સૌથી વધુ ફ્લેવર આવે છે એ બદામની જ આવે છે. બદામ કાજુનો અંદર મિક્સ અંદર અંદર એની સાથે ફ્રાય થાય. ફ્રાય થાય. આ જો તમે એક લેયર આખી ઘીની જ છે. એની લેયર બને ઉપર બદામ પિસ્તા, હા, એલચી, જાયફળ, જાવંત્રી એ બધું મિશ્રણ આવે. બરાબર. સાહેબ આ લોકેશન એક્ઝેક્ટ શું કહેવાય? એક્ઝેક્ટ લોકેશન મોટા દેરાસર રોડ, યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની સામે. ઓકે. અને આમ જૂનું નામ કહો તો પીપલ્સ બેંકની સામે કહેવાય એરિયા. ઓકે. સુરેન્દ્રનગર પીપલ્સ બેંક હતી એની સામે આ એક અમારી દુકાન કહેવાય. આ મેઇન રોડ કયો કહેવાય? મેઇન રોડ મોટા દેરાસર. મોટા દેરાસર રોડ કહેવાય. સ્વામી મોટા દેરાસર રોડ કહેવાય. ઓમ તો તમારી દુકાનનું કોઈને બી પૂછો એટલે ખબર જ હશે. મોટા દેરાસર રોડ પાળિયા દ્વારા. ઓકે. પીપલ્સ બેંક રિક્ષાવાળાને કોઈ બીને પૂછો, કોઈ બીને બીજા કોઈને પૂછો એટલે એ લોકેશન અહીંયા જ આવે. બરાબર. સ્ટાર્ટિંગ એનું મોટા દેરાસર રોડ થાય. ઓકે. હવે હું આ વિડીયોનો વિરામ આપીશ. 100% રિકમેન્ડ કરીશ. જો ફુલવરીના કોઈ ચાહક હોય અને સુરેન્દ્રનગરમાં તમે આવો તો આ જગ્યાએ 100% મુલાકાત લેવા જેવી. આટલા વર્ષ જૂની આ પેઢી છે
અને મેઇન તો તમે જોયું ચટણીનું એનું કામ. અને તમારે કાંઈ ઇન્ક્વાયરી હોય તો એમનો નંબર બી નીચે અત્યારે તમને જોવા મળી જશે, એડ્રેસ લખાઈને બી આવતું હોય છે, તમે ફોન કરીને બી કાંઈ ચર્ચા કરી શકો છો. અને ઇન્સ્ટાગ્રામ ઉપર ઈટ એન્ડ ડ્રાઈવ _ કરીને આપણું પેજ છે, એમાં બી અમને ફોલો કરી શકો છો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.